नमस्कार मित्रों, आज आप एक बहु महत्वनी बात करशु। जे राजकोट में थयेल पत्रकारों पर फरियादनी वात ज्यां छे, जेमां जे राजकोटना एक हेडलाइन नामना जे छापाए समाचार प्रसारित कर्या हता, तेने लईने जे अमुक कॉन्ट्राक्टरो जे होय छे तेना द्वारा एक फरियाद नोंधावामां आवी छे। सात्य प्रकाशित करवू ने ए मीडियानो धर्म छे। અનિરુદ્ધ નકુમ તથા તેના માલિક ને તથા મંત્રી વિરુદ્ધ એના જે તંત્રી છે, અમારા જે હેડલાઇન નામનું જે એક દૈનિક છે તે હું પણ તમને બતાવવા જઈશ, જે આ છે જોઈ રહ્યા છો તમે, બરાબર છે। કોઈ પ્રકારના એવા કોઈ જે અમારા નિયમો છે તેને લઈ અને કંઈ કોઈ સમાચાર પ્રસારિત કર્યા, ખોટા કર્યા, બરોબર છે। મીડિયાની જે સ્વતંત્રતા ઉપર તરાપની વાત છે તે અહીંયા ક્યાંક ને ક્યાંક બહાર આવે છે। અને જે મોરબી પત્રકાર એસોસિએશનના પ્રમુખના નાતે આ હું વખોડી કાઢું છું, જે આ એફઆઈઆર છે, જેમના એફઆઈઆર થઈ છે તેમાં તેને લઈને જે તમને જે છે બતાવું છું। અનિરુદ્ધ નકુમ તથા માલિક તથા તંત્રી, બરાબર કઈ પ્રકારની વાત છે તમે જોઈ શકો છો। ગુડ બાય ભૂપેન્દ્રજી, વેલકમ રૂપાલા, એટલે શું હવે અમારે કોઈ રાજકીય વિરુદ્ધ નહીં બોલવાનું, સત્તાધારી પક્ષ વિરુદ્ધ નહીં બોલવાનું, ભાજપ વિરુદ્ધ નહીં બોલવાનું, કોંગ્રેસ વિરુદ્ધ નહીં બોલવાનું, ગમે ત્યારે ગમે એના ઉપર આક્ષેપ કરે, એટલે શું અમારે ચલાવી લેવાનું, અમારે શું બીવાનું, ખોટી ફરિયાદોથી ડરવાનું, પત્રકારોને સત્ય પ્રકાશિત કરતા ડરવાનું, આવું કોને કીધું? કયા લોકતાંત્રિક કાયદાની જે વાત છે, બરોબર, જેમાં આ કાયદો લાગુ પડે છે તેમાં અમને પણ એક ફ્રીડમનો કાયદો છે, વાણી સ્વાતંત્ર્ય ઉપર એક તરફ છે, આર્ટિકલ બંધારણના જે આર્ટિકલમાં જે કરવામાં આવી છે, જે જોગવાઈ કરવામાં આવી છે, વાણી સ્વાતંત્ર્યની લખવાની જે સ્વતંત્રતા ઉપર તરાપ છે તે છે, આ જે તરાપ મારેલી છે, જેના દ્વારા મારવામાં આવ્યું છે, જે રાજકીય ષડયંત્ર હોય તેમાં અમે વખોડી કાઢીએ છીએ। મોરબી પત્રકાર એસોસિએશન અને વખોડી કાઢે છે, આ કરાયેલ ફરિયાદ જે છે તે ત્વરિત પાછી લેવામાં આવે અને જાહેરમાં જે વ્યક્તિઓ છે તે, બાકી જો લોકો પણ આગળ નહીં આવે ને તો ભવિષ્યમાં કોઈ પણ પત્રકાર સત્ય બતાવતા ડરશે। પછી તમે જેમ કહેશો તમે મીડિયા જે ગોદી મીડિયા, અહીંયા ક્યાં ગોદી મીડિયા છે? કેમ કોઈ આવતું નથી આગળ? અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિએ સ્ટેટમેન્ટ નથી આપ્યું, બરાબર, કે આ વસ્તુ વ્યાજબી નથી, કેમ ભાઈ? તો અમારે શું, અમારો બચાવ અમારે કરવાનો, તમારો બચાવ અમારે કરવાનો? મહેરબાની કરી મિત્રો, મીડિયા છે સત્ય બતાવવા માટે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે છે। તમે આ જે વ્યક્તિ છે આજે તમે આને સપોર્ટ નહીં કરો તો આવતીકાલે આવો બીજો બનાવ બનશે, કોઈની વિરુદ્ધ લખો એટલે તરત જ એ વ્યક્તિની વિરોધી થઈ જાય, કોઈ સમાજનો વ્યક્તિ હોય એની વિરુદ્ધ લખે તો એ વ્યક્તિ સમાજ વિરોધી થઈ જાય, કેમ ભાઈ? કોઈ કોઈની વિરુદ્ધ લખવાનું નહીં અમારે, એવું કોને કીધું? ફરિયાદ કરે, ફરિયાદથી બીતું જ નથી કોઈ ભાઈ, બરોબર, અમે સમાચાર લખી દી ડંકે કી ચોટ ઉપર લખી દી, ખોટા સાચા આક્ષેપો, ખોટી સાચી વાતો, આનાથી કોઈ ડરતું નથી, ડરવાના પણ નથી, ફરિયાદથી પણ ડરતા નથી, ડરવાના પણ નથી, સત્ય છે એ સત્ય જ રહીએ। રાજકોટમાં જે આ વસ્તુ થઈ છે તે અત્યંત ખેદવાળી વસ્તુ છે, બરોબર છે, જે વસ્તુ થઈ છે એ ન થવી જોઈએ, અને પત્રકારો જે છે તેની સ્વતંત્રતા પર તરાપ છે અને આ પત્રકારની સ્વતંત્રતા ઉપર તરાપ નથી। જેટલા લોકો બંધારણને અનુસરે છે એ તમામ વ્યક્તિઓ ઉપર આ તરાપ છે, બરાબર, એટલે આમના લોકોએ જેણે આ કરાવેલું છે, જેણે આ કર્યું છે, જો ખરેખર એ સાચા હોય, જો ખરેખર આ સમાચારથી એને તકલીફ ન પડી હોય તો એને તો આ સમાચાર ઘણી વાર એવું કહે છે એનાથી શું ફેર પડે ભાઈ? કાંઈ ફેર ન પડતો હોય તો ફરિયાદ પાછી લઈ લ્યો ને, બરાબર, ફરિયાદ પાછી લઈ લ્યો, અને તમે એવી ફરિયાદ કરો તો આમાં કઈ બીજો કોઈ એવો કઈ ફાંસીની સજા તો છે નહીં, કે અમે આ કઈ કોઈને ઓલું કરવા તો કર્યું નથી, સમાચાર અમે નહીં બતાવી તો કોણ બોલશે? કોઈને બોલવાનું જ નહીં તમારી વિરુદ્ધ, એવું કોણે કીધું? નહીં બોલવાનું અમારે, અમારે કઈ લખવાનું નહીં તો અમારે શું, તમે બધાની ભીપુડી વગાડવાની? એટલે આ જે વસ્તુ છે ઘણી બધી જગ્યાએ થાય છે, ગુજરાતમાં ઘણી જગ્યાએ સારી રીતે થાય છે, સારી રીતે મેઇન્ટેન થાય છે, સત્ય બતાવવા માટે આવે છે, જેનાથી પરિવર્તન આવે છે। મોરબી જિલ્લો હોય કે ગુજરાતના 33 જિલ્લા હોય કે
ગમે કહી શકાય કે ગામડું હોય ગમે વિસ્તાર હોય એકબીજાને સત્ય બતાવવાનું હોય છે જેથી કરીને લોકોને ખ્યાલ આવે. ઘણીવાર અધિકારીઓને સત્ય નથી ખબર હોતી, તેઓ એસી ઓફિસમાં બેઠા હોય છે, એને ગ્રાઉન્ડ લેવલની કોઈ વસ્તુ નથી ખબર હોતી, બરોબર છે. એ જ રીતે મંત્રીઓને પણ નથી ખબર હોતી. તેના માટે આ વસ્તુ અમારે બતાવવી જરૂરી છે. એના એટલે શું તમારે ગુનો દાખલ કરી દેવાનો અને એ સમાચારને લઈને એમ, બરાબર. હાલો કોઈ તમારી પર્સનલ હોય તો ઠીક છે, બરાબર છે. તમારી સમાચારને આ સમાચાર છાપ્યા એટલે અમે ફરિયાદ દાખલ કરી એમ, બરોબર. તમે કેટલાનો અવાજ દબાવશો, બરાબર. કોઈ પણ રાજકીય પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય, કે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, બરાબર. અને હું આ તમામ વ્યક્તિઓને આગેવાનોને કહું છું, ચૂંટણી નજીક છે, આ ઇલેક્શન પહેલા આવી ફરિયાદ કરી અને એક આ ડરાવવાનો પ્રયાસ છે, તો એવા કોઈ ફરિયાદથી ડરવાના નથી, આવા કોઈ વિવાદથી ડરવાના નથી. કોઈ વસ્તુ જો કોઈ એમ કહેતું હોય કે આમ છે તેમ છે, કોઈ કોઈથી ડરતું નથી, સંયમ રાખીને ચાલીએ જઈએ. જો પત્રકારોએ બધું મૂકી દીધું ને તો લોકો પણ સમજી જશે, અને આ વસ્તુમાં લોકોને આગળ આવવું જોઈએ, લોકોને સપોર્ટ કરવો જોઈએ, બરાબર. અને લોકોએ આગળ આવીને આ જે ફરિયાદ દાખલ થઈ છે રાજકોટમાં, તેનો ગુનો નોંધાણો છે, તેને પાછી લેવાના રજૂઆતો કરવી જોઈએ, ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવી જોઈએ, બરાબર. કેમ કે હંમેશા મીડિયા છે એ ચોથી જાગીર માનવામાં આવે છે, લોકોના પ્રશ્નોની સાથે ખડે પગે ઊભું રહે છે, બરાબર. મોરબી પત્રકાર એસોસિએશન ફરી એકવાર આ વાત છે તેને વકોડી કાઢે છે, અને આગામી સમયમાં આના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપી ફરિયાદ પાછી ખેંચવાના ખેદ વ્યક્ત કરી, પાછી ખેંચવાની માંગ સાથે આગામી સમયમાં અમે આવેદનપત્ર પાઠવી તેનો વિરોધ કરીશું, અને લોકોને પણ વિરોધ કરે તેવી અમે એક અપીલ કરીએ છીએ કે તમે જો નહીં બોલો તો મીડિયા છે એક આ ક્યાંક ને દબાઈ જવાનું. પછી તમે એમ કહેશો કે મીડિયા આમ છે, મીડિયા તેનો કોઈ મતલબ નથી, બરોબર. કોઈ સમાચાર લખે એટલે એને ત્રીજી વ્યક્તિથી, ત્રીજી ત્રાહિત વ્યક્તિથી, ખોટા વાતથી, ખોટા મુદ્દાથી સીધે સીધે ટાર્ગેટ કરવામાં આવે છે. કેમ ભાઈ, કે આનો વિરોધી છે, ઓલો ઓલોનો વિરોધી છે, ઓલો આ સમાજનો વિરોધી છે, આ જ્ઞાતિનો વિરોધી છે, આ પક્ષનો વિરોધી છે. એટલે એવું કંઈ નથી હોતું, બરાબર. રાજકોટમાં થયેલ આ વાત છે એ અત્યંત ખેદજનક છે, અને આ જે ફરિયાદ છે તેને પાછી ખેંચવામાં આવે તેવો મોરબી પત્રકાર એસોસિએશનના પ્રમુખ અતુલ જોશી મારું નામ છે, તેના વતી હું એક લોકોને સરકાર સુધી આ વિડીયો પહોંચે તેવી અપીલ કરું છું. આભાર. જય હિન્દ.